લારી ઉપર રગડા પેટીસ ખાઈએ ને ત્યારે હંમેશા એક વિચાર આવતો હોય કે લારી જેવા સ્વાદના રગડા પેટીસ ઘરમાં કેમ ના બને। વળી તમે એ પણ જોજો કે લારીના રગડામાં ક્યારેય લીલા કે સફેદ વટાણા વપરાતા જ નથી। તો કિચન સિરીઝમાં આજે આપણે ક્યારેય ના જોઈ હોય ને તેવી લારીવાળા ભાઈ પાસેથી જ જાણેલી રગડા પેટીસની રેસીપી, અને તે પણ વટાણાના ઉપયોગ વગર બનતા એ સ્વાદના વધુ સ્વાદિષ્ટ રગડા સાથે પેટીસ પણ બનાવીએ, અને સાથે લારીમાં રગડા પેટીસ પીરસવા સમયે ઉમેરાતી એક ખાસ વાનગી સાથે રગડા પેટીસ પીરસીએ। બનાવવાની શરૂઆત ખાસ અલગ રીતે બનતા રગડાથી કરીએ। રગડો બનાવવાની શરૂઆતમાં મેં અહીં 1/4 કપ બેસન એક પોળા બાઉલમાં લીધો છે। હવે બેસનમાં 2 કપ પાણી ઉમેરી દેવાનું છે। ત્યાર પછી બ્લેન્ડર વડે બેસન અને પાણીને બ્લેન્ડ કરી લઈશું, જેથી 2 કપ પાણીમાં બેસન છે તે મિક્સ થઈ જાય અને આટલા વધારે પાણીમાં ક્યાંય પણ બેસનના લમ્સ પણ ના રહે। બસ જુઓ, તરત જ લમ્સ વગરનું બેસણનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે। હવે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે રાખશું। ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન વરિયાળી, 1 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું, 2 તજ લવિંગ, મીઠા લીમડાના પાન અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી અને બધું વઘારમાં મિક્સ કરી દઈશું। વઘારમાં બધા આખા મસાલા સતરાઈ જાય ને એટલે 5 થી 6 લસણની કળીને એકદમ ચોપ કરી અને ઉમેરશું। હવે લસણને વઘારમાં સહેજ જેવું સાતળશું। માત્ર 20 થી 25 સેકન્ડમાં જ ચોપ લસણ સતરાતા લસણ ગોલ્ડન બ્રાઉન કલરનું સતરાય અને સુગંધ આવવાની શરૂઆત થઈ ગઈ છે। તો 1 ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરશું। સાથે વઘારમાં સહેજ જેવું સાતળશું પણ ખરા। તેની સાથે સાથે 1 લીલા મરચાંના ટુકડા અને અડધો ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું। હવે બધું માત્ર સહેજ જેવું મિક્સ કરવાનું છે। સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી વઘારમાં એકદમ સરસ રીતે બધું મિક્સ કરશું। મસાલા બસ સહેજ એવા જ સતરાઈ જાય ને એટલે તેમાં બેસન અને પાણી મિક્સ કરેલું મિશ્રણ છે ને તે વઘારમાં ઉમેરી દેવાનું છે। બેસનનું મિશ્રણ ઉમેરતા જ મસાલાવાળો વઘાર તુરંત જ ઉપર આવી જાય છે। તો આ સમયે બેસનના મિશ્રણવાળા બાઉલમાં વધારે 1 કપ પાણી ઉમેરી આ પાણી વઘારમાં ઉમેરી દઈશું। હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું અને ગેસની ફ્લેમ છે ને તે લોમાંથી મીડિયમ કરી દઈશું। થોડું ઉકળતા જ આ મિશ્રણ થોડું એવું ઘટ થશે। તો આ સમયે વધુ 2 કપ પાણી ઉમેરી દેવાનું છે। જુઓ, મિક્સ કરતાં આપણે આ મિશ્રણની કન્સિસ્ટન્સી બહુ વધારે થીક પણ નહીં અને બહુ વધારે પતલી પણ નહીં, આવી મીડિયમ કન્સિસ્ટન્સી હોવી જોઈએ। હવે આ મિશ્રણને ઉકળવા રાખીશું। તમે લારી પર રગડો ખાતો હશે ને તો જોયું જ હશે કે એક મોટા તપેલામાં ઉકળતું મિશ્રણ હોય છે, જે રગડા તરીકે પેટીસ ઉપર ઉમેરાય છે। એ આ જ ઉકળતું મિશ્રણ હોય છે, જેમાં વટાણા છે ને તે ઉમેરાતા જ નથી, પણ એક અલગ જ સામગ્રી પીરસવા સમયે ઉમેરાય છે। અને એ સામગ્રી પીરસવા સમયે કઈ ઉમેરાય છે ને તેના માટે આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો। આ મિશ્રણ ઉકળે છે ને એ દરમિયાન આપણે પેટીસ બનાવવા માટે અહીં 3 મીડિયમ સાઇઝના બટેટાને બાફી અને મેશ કરી લીધા છે। હવે બાફેલા મેશ બટેટામાં અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન આદુ લીલા મરચાંની પેસ્ટ અને થોડી સમારેલી કોથમીર ઉમેરી દઈશું। સાથે 1/3 કપ તપકીર એટલે કે આરા લોટ ઉમેરી દઈશું। બસ હવે બધું ચમચી વડે એકદમ સરસ મિક્સ કરશું। જો ચમચી વડે મિક્સ કરતા ના ફાવે ને તો આ રીતે હાથ વડે પણ બધું સરસ મિક્સ કરી શકાય છે। અહીં બધું એકદમ સરસ હાથ વડે મિક્સ કરતાં બટેટા અને આરા લોટ મિક્સ થઈ અને એકદમ સરસ નરમ મિશ્રણ બની ગયું છે। હવે હાથમાં થોડું તેલ લગાવી લઈશું અને ત્યાર પછી પેટીસ બનાવવા માટે આવો ગોળ મોલ્ડ લીધો છે, તેમાં પણ તેલ લગાવી લેવાનું છે। બટેટાના મિશ્રણને આ મોલ્ડમાં ઉમેરી સમય તેટલા મિશ્રણથી આવો રાઉન્ડ શેપની પેટીસ બનાવશું। અહીં મોલ્ડના બદલે હાથથી પણ શેપ આપી આપણે જેમ રેગ્યુલર પેટીસ બનાવતા હોઈએ ને તેમ બનાવી શકાય છે। અહીં એક પેટીસ બનાવી અને મોલ્ડમાંથી કાઢી લીધા પછી તેને કોરા આરા લોટમાં ઉમેરી પેટીસને આરા લોટ વડે કવર કરી લઈશું। બધી બાજુ આરા લોટ વડે કવર થઈ જાય ને એટલે આ તૈયાર થયેલી પેટીસને એક ડીશમાં રાખી દઈશું। આ જ રીતે આટલા મિશ્રણમાંથી પેટીસ તૈયાર કરતા જઈ 9 થી 10 પેટીસ વાળી લીધી છે। હવે ગેસની મીડિયમ ફ્લેમ પર નોનસ્ટિક તવામાં લગભગ 2 ટેબલસ્પૂન જેટલું તેલ ફેલાવી દઈશું। આજે આપણે પેટીસ તળવાના બદલે સેલો ફ્રાય કરવાના છીએ, જેથી ઓછા તેલમાં આ પેટીસ બને। ગરમ તેલમાં તવા ઉપર ધીમે ધીમે કરી આ રીતે પેટીસ છે ને તે ગોઠવી દેવાની છે। અહીં બધી પેટીસ તવા પર ગોઠવાઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી એક સાઈડ પેટીસને શેકાવા દઈશું।
આ સમયે આ બધી પેટીસ છે ને તે ઉપરની સાઈડ થોડું એવું તેલ પણ સ્પ્રેડ કરી દેવાનું છે. એક સાઈડ લગભગ 1.5 થી 2 મિનિટ શેકાયા પછી હવે ધીમે ધીમે એક પછી એક બધી પેટીસની સાઈડ ચેન્જ કરી લેવાની છે. અહીં પેટીસની સાઈડ ચેન્જ કરતા જુઓ, એક બાજુ એકદમ લાઇટ ગોલ્ડન બ્રાઉન પડ સાથે પેટીસ શેકાઈ ગઈ છે. બીજી સાઈડ પણ આ રીતે પેટીસ શેકાવાને લગભગ 2 મિનિટ જેવો સમય થઈ ગયા બાદ ફરી પેટીસની સાઈડ ચેન્જ કરશું. આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને પેટીસનું પડ બંને સાઈડ ડાર્ક ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી પેટીસ શેકશું, જેથી ઉપરનું પડ છે ને તે ક્રિસ્પી થઈ જાય. અહીં બધી પેટીસ એકદમ સરસ શેકાઈ ગયા પછી હવે પેટીસને તવા પરથી ઉતારી અને ડીશમાં કાઢી પણ લઈશું. એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી પડ સાથે બધી પેટીસ બની અને તૈયાર થઈ ગઈ છે. બીજી બાજુ બેસનનું વઘારેલું મિશ્રણ છે ને તે એકદમ સરસ ઉકળી રહ્યું છે અને કન્સિસ્ટન્સી પણ જુઓ, એક સરખી આપણને જોઈએ ને તેવી પતલી જ રહી છે. બસ રગડાનું મિશ્રણ છે ને તે એકદમ સરસ ઉકળી જાય ને એટલે અહીં આંબલીને પલાળી બનાવેલું આંબલીનું પાણી છે ને તે 4 થી 5 ટીસ્પૂન જેટલું આ ઉકળતા રગડાના મિશ્રણમાં ઉમેરી દઈશું. સાથે સમારેલી કોથમીર પણ ઉમેરશું. બધું એક વખત સરસ મિક્સ કરી લેવાનું છે. ખટાશમાં લીંબુના બદલે આંબલી ઉમેરવાથી રગડાના આ મિશ્રણનો એક અલગ જ અને એકદમ લારી જેવો ચડિયાતો ટેસ્ટ બને છે. આ સમયે જો તમને પસંદ હોય ને તો આ ઉકળતા રગડામાં ગોળ પણ ગળાશ માટે ઉમેરી શકાય છે, પણ આપણે આગળ ખજૂર આંબલીની ચટણી છે ને તે ગળાશ માટે ઉમેરવાના છીએ, માટે મેં ગોળ નથી ઉમેર્યો. હવે ઢાંકણ ઢાંકી રગડાના મિશ્રણનો ગેસ બંધ કરી દઈશું અને હવે લારી જેવો જ રગડો એક અનોખી સામગ્રી ઉમેરી અને પીરસી લઈએ. જેના માટે સૌ પ્રથમ સર્વિંગ પ્લેટમાં આપણે બેસનનું મસાલેદાર મિશ્રણ બનાવ્યું હતું ને તે ગરમા ગરમ લગભગ 2 ચમચા જેટલું ઉમેરી દઈશું. હવે તેમાં બાફેલા દેશી કાળા ચણા ઉમેરશું. બાફેલા કાળા ચણા એક એવું ઇન્ગ્રીડિયન્ટ છે જે લારીમાં મળતા રગડામાં વટાણાના બદલે ઉમેરાય છે. બસ થોડા એવા ચણા ઉમેર્યા પછી પૌવાનું મિક્સ ચવાણું કે તીખા મીઠા ચેવડો હોય ને તે રગડામાં ઉમેરી દેવાનો છે. ચવાણું ઉમેર્યા પછી ઉપર આ રીતે પેટીસ પણ ગોઠવી દઈશું. અહીં 3 પેટીસ ગોઠવ્યા પછી આદુ મરચાં હળદરવાળી આ ચટણી પણ ઉમેરશું. અહીં આ ચટણીના બદલે ગ્રીન ચટણી પણ ઉમેરી શકાય છે. ત્યાર પછી લસણની લાલ તીખી ચટણી પણ ઉમેરશું, જે સ્વાદ મુજબ ઉમેરવાની છે. અને હવે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી ઉમેરશું, જેથી ગળા સાથે ખટાશ પણ આવે. ત્રણેય ચટણી ઉમેરાઈ ગયા પછી સમારેલી ડુંગળી પણ ઉમેરી દેવાની છે અને ત્યાર પછી બેસનની ઝીણી સેવ પણ ઉપરથી સ્પ્રિંકલ કરશું. આ બધા મસાલા ઉમેરાઈ જઈને પણ મસાલા સિંગ વગર તો રગડો અધૂરો કહેવાય, માટે હવે મસાલા સિંગ પણ ઉપરથી ઉમેરી દેવાની છે. સિંગ ઉમેરાઈ ગયા પછી છેલ્લે કોથમીર વડે આ રગડાને ગાર્નિશ કરી લઈશું. લારી પર મળે ને એ સ્વાદની રગડા પેટીસ બની અને તૈયાર છે. તો છે ને રગડા પેટીસની ક્યારેય ના જોઈ હોય તેવી રીત. તો ફ્રેન્ડ્સ, હજી સુધી તમે જો રેગ્યુલર વટાણાનો રગડો બનાવી અને ખાતા હો ને તો તેના બદલે એક વખત આ રીતે રગડા પેટીસ જરૂરથી બનાવજો. મારા ઘરમાં તો બધાને આ રગડા પેટીસ બહુ જ ભાવી હતી. તમારા ઘરમાં પણ બધાને ચોક્કસ ભાવશે જ. આ રેસીપી ચાખી અને કહેજો કે રગડા પેટીસની આ ઓરિજિનલ લારી જેવી રીત તમને કેવી લાગી. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. તેની સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવા અવનવા ઉપયોગી અને યુનિક રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.